તુષારભાઈ આજે ગીતો જ વાંચવા છે. મન થશે તો એકાદ ગઝલ વાંચીશ, એટલે લોકો એમ ના કે ગઝલ નથી આવડતી એમ. ગઝલો લખું છું પણ આજે ગીતો જ વાંચવા છે, નક્કી કહીને આવ્યું. આમ પણ આ સળંગ ત્રીજું વર્ષ મારું AILFમાં છે, એટલે કશુંક નવું હોય તો ચોથી વખત એ લોકો હિંમત કરે મારા માટે, એ અગત્યનું. ગીત કે આપણે જ આપણું મનગમતું નામ કદી હોઠ લગી આવવા ન દીધું. કે આપણે જ આપણું મનગમતું નામ કદી હોઠ લગી આવવા ન દીધું, ને આપણે જ પાણીના પરપોટે સંબંધો બાંધવાનું કામ લઈ લીધું. કે આપણે જ આપણું મનગમતું નામ કદી હોઠ લગી આવવા ન દીધું. ને બીજા બી અંતરો છે કે ઉછળતી કૂદતી એ લાગણીઓ પોતાની દરિયામાં ઊંડે જઈ જોડતી. કે ઉછળતી કૂદતી એ લાગણીઓ પોતાની દરિયામાં ઊંડે જઈ જોડતી. સંબંધો રાખવા તો માછલીની જેમ એ પાણીને કોઈ દી ન છોડતી. કે ઉછળતી કૂદતી એ લાગણીઓ પોતાની દરિયામાં ઊંડે જઈ જોડતી, સંબંધો રાખવા તો માછલીની જેમ એ પાણીને કોઈ દી ન છોડતી. ને ક્રોસલાઇન છે કે વાર્તામાં હું છું ને વાર્તામાં તુંય છે. કે વાર્તામાં હું છું ને વાર્તામાં તુંય છે, ને મળવાનું તોય નહીં સીધું. કે આપણે જ આપણું મનગમતું નામ કદી હોઠ લગી આવવા ન દીધું. ને છેલ્લો અંતરો છે કે આંસુનું ધોધમાર ચોમાસું આજતો આંખોની બહાર ધસી આવતું. કે આંસુનું ધોધમાર ચોમાસું આજતો આંખોની બહાર ધસી આવતું. કે તારામાં ઓળઘોળ જીવેલા દિવસોને મારામાં કેમ નથી ફાવતું. કે આંસુનું ધોધમાર ચોમાસું આજતો મારા આંખોની બહાર ધસી આવતું. કે તારામાં ઓળઘોળ જીવેલા દિવસોને મારામાં કેમ નથી ફાવતું. એવું મેં પૂછ્યું તોય વીતેલા દિવસોએ ઉત્તરમાં કંઈ જ નહીં કીધું. કે આપણે જ આપણું મનગમતું નામ કદી હોઠ લગી આવવા ન દીધું. આપણે જ પાણીના પરપોટે સંબંધો બાંધવાનું કામ લઈ લીધું. એક બીજા ગીત તરફ જવું છે. લાંબી બેરનું ગીત છે. ગીત છે કે પડતર જમીનમાં ફણગો ફૂટે છે ભાઈ શ્રદ્ધાથી વાવેલા દાણે. કે પડતર જમીનમાં ફણગો ફૂટે છે ભાઈ શ્રદ્ધાથી વાવેલા દાણે. જીવતરનો થાક કદી જેને વર્તાય નહીં એ જ આવી જિંદગીને માણે. કે પડતર જમીનમાં ફણગો ફૂટે છે ભાઈ શ્રદ્ધાથી વાવેલા દાણે. ને બંધ છે એક જ તંત્રો વાંચું છે આનો કે રઘવાતી ઉગે સવાર. એવું જોયું કદી તમે ક્યાંય? આમ વિજય બી આપણને બહુ ઉતાવળ હોય બધી વાતની, મારો નંબર ક્યારે આવશે. કે રઘવાતી ઉગે સવાર. એવું જોયું કદી તમે ક્યાંય? ને બળબળતા તડકાને કોઈ દિવસ થાકીને બેઠેલો જોયો કોઈ છાંય. કે રઘવાતી ઉગે સવાર. એવું જોયું કદી તમે ક્યાંય? ને બળબળતા તડકાને કોઈ દિવસ થાકીને બેઠેલો જોયો કોઈ છાંય. તૂટીને થાય ટુકડા ને તેમ છતાં પીડાથી ચીજ જેના તાણે એ જ આવી જિંદગીને માણે. પડતર જમીનમાં ફણગો ફૂટે છે ભાઈ શ્રદ્ધાથી વાવેલા દાણે. એક બીજા ગીત તરફ જોજો. હવે આખા ગીતો નથી વાંચતો જેથી કરીને થોડોક હું સમય લઈ શકું. એક ગીત છે, એક મુખડું ને એક અંતરો સંભળાવું. આમ માણસોને પોતાની પ્રોબ્લેમ્સ વ્યથાઓ બહુ હોય, પણ ઘરને પોતાના પ્રોબ્લેમ્સ હોય એનું શું? ઘરને કોઈ ના સંભાળે તો આ ઘરની વ્યથાનું ગીત. કે કદી ના આંગણ તુલસી વાવી કદી ન બાંધ્યા તોરણ. કે કદી ના આંગણ તુલસી વાવી કદી ન બાંધ્યા તોરણ. ઘરને એની તરસ વિશે પૂછ્યું છે તમે કદી પણ? વિજયભાઈ કે કદી ના આંગણ તુલસી વાવી કદી ન બાંધ્યા તોરણ. ઘરને એની તરસ વિશે પૂછ્યું છે તમે કદી પણ? ને બંધ છે કે જાતે થઈ ખંડેર ઊભા છો હવે એકલા ઝૂરો. કે જાતે થઈ ખંડેર ઊભા છો હવે એકલા ઝૂરો. તમે ખરા છો સાંકળ મારી ઘરને ઘરમાં પૂરો. કેટલાક ગીતો ઓછા છે એ એમાં કે તમે ખરા છો સાંકળ મારી ઘરને ઘરમાં પૂરો. કે કદી ના આંગણ તુલસી વાવી કદી ને બાંધ્યા તોરણ. ઘરને એની તરસ વિશે પૂછ્યું છે તમે કદી પણ?
ને હવે એક ગીત આ લાંબીબેનનું છે, લાંબીબેનનું ગીત વાંચું છું. અજંપો, માણસમાં બહુ બધો જે અજંપો હોય, આ અજંપો શું છે એની વાત બહુ જ રેર વાંચતો છું. એ ગીત છે કે બંધ ઓરડા વચ્ચે મારી બંધ આંખમાં સપનાને હડસેલી આવ્યો એક અજંપો જાતે મારી અંદર. કે બંધ ઓરડા વચ્ચે મારી બંધ આંખમાં સપનાને હડસેલી આવ્યો એક અજંપો જાતે, સૂર્ય વિનાની ધૂળ ચઢેલી રાતે. કે બંધ ઓરડા વચ્ચે મારી બંધ આંખમાં સપનાને હડસેલી આવ્યો એક અજંપો જાતે, સૂર્ય વિનાની ધૂળ ચઢેલી રાતે. ને બંધ છે કે જળનું ટીપું ગમે તેટલું શોધો, કે જળનું ટીપું દરિયા અંદર ડૂબકી મારી ગમે તેટલું શોધો તો પણ મળે નહીં કોઈ રીતે. કે જળનું ટીપું દરિયા અંદર ડૂબકી મારી ગમે તેટલું શોધો તો પણ મળે નહીં કોઈ રીતે. અરે કેમ કરીને સમજાવું કે મારી અંદર હુંય તર્યો છું ઘણું અજંપા, તું અહીંયા નહીં જીતે. કે જળનું ટીપું દરિયા અંદર ડૂબકી મારી ગમે તેટલું શોધો તો પણ મળે નહીં કોઈ રીતે. કેમ કરીને સમજાવું કે મારી અંદર હુંય તર્યો છું ઘણું અજંપા, તું અહીંયા નહીં જીતે. ને મને જ ઓઢી હરી ફરી ન રહી શકે એ કારણ આવી રોજ મને ધીમે ધીમે કાતે, સૂર્ય વિનાની ધૂળ ચઢેલી રાતે. ને એક બીજા ગીત તરફ જવું છે. આ ગીત પણ રેર વાંચું છું ગીત છે. આમ આ ગીતનો પડછાયો ગઝલનુંમાં ગીત તરીકે આપણે સમજી શકીએ. એનો મિજાજ ગઝલનો છે પણ એનું બંધારણ બધું જ ગીતનું છે. કે સમંદરને ખભા પર તું ઉપાડી ચાલ રણમાંથી, કે સમંદરને ખભા પર તું ઉપાડી ચાલ રણમાંથી, પછી શું છે તરસ સમજી જવાશે રેત કણમાંથી. કે સમંદરને ખભા પર તું ઉપાડી ચાલ રણમાંથી, પછી શું છે તરસ સમજી જવાશે રેત કણમાંથી. ને બંધ છે પહેલો કે નથી આકાશ કંઈ ચોરસ, એ છે કેવળ એક બારી. નથી આકાશ કંઈ ચોરસ, એ કેવળ એક છે બારી. ઘણા લોકો કહેતા હોય કે આ તો આપણને ડાબા હાથનો ખેલ છે, પણ એને બારીમાંથી જ આકાશ જોયું છે. કે નથી આકાશ કંઈ ચોરસ, એ કેવળ એક છે બારી, તમે કાપી શકો તો લ્યો આ રહી. સોરી, બહુ ટાઈમે વાંચું છું આ ગીત. કે નથી આકાશ કંઈ ચોરસ, એ કેવળ એક છે બારી, તમે કાપી શકો જો આબ તો લ્યો આ રહી આરી. તમે કાપી શકો જો આપ તો લ્યો આ રહી આરી. ને મળે છળ રામને અહીંયા ઘણી વેળા હરણમાંથી, મળે છળ રામને અહીંયા ઘણી વેળા હરણમાંથી, તમે છટકો તમારી આંખના કપટી વલણમાંથી. તમે છટકો તમારી આંખના કપટી વલણમાંથી. સમંદરને ખભા પર. ને એક મારી જાણીતી ગઝલ વાંચી અને પછી એક ગીતનું મુખડું પતાઈને મારી વાત પૂરી કરવી છે. જાણીતી ગઝલ છે, વાંચું છું. આનો રદીપ છે, આપણે અમદાવાદીઓ બહુ આનો ઉપયોગ કરીએ છીએ. રદીપ છે, તારાથી જે થાય કરી લે. એક જાણીતી ગઝલ વાંચું છું કે તારી સામે મારી ઈચ્છા લે આ મૂકી. આટલું યાદ રાખી લેવાનું કે તારી સામે મારી ઈચ્છા લે આ મૂકી, તારાથી જે થાય કરી લે. ને સૂરજ સામે આંખ અમારી બે આ મૂકી, તારાથી જે થાય કરી લે. કે તારી સામે મારી ઈચ્છા લે આ મૂકી, તારાથી જે થાય કરી લે. સૂરજ સામે આંખ અમારી બે આ મૂકી, તારાથી જે થાય કરી લે. ને શેર છે કે ધક્કા મારીને તે કીધું તું કે અહીંયા કદી ના પાછો ફરતો. ઘણી સાથે આવા કિસ્સા બન્યા ભાવજી. કે ધક્કા મારીને તે કીધું તું કે અહીંયા કદી ના પાછો ફરતો, ત્યાં દીધેલી ધમકી ગજવે મેં આ મૂકી, ધક્કા મારીને તે કીધું તું કે અહીંયા કદી ના પાછો ફરતો, ત્યાં દીધેલી ધમકી ગજવે મેં આ મૂકી, તારાથી જે થાય કરી લે. ને શેર છે તુષારભાઈ અંદાજેબાઈની બહુ જ વાત કરી છે. કદાચ આ એક શેર પૂરતું મને લાગે છે કે અંદાજેબાઈ નીકળે છે, એ વાત કદાચ નીકળે છે. ઘણા બધા નથી કહેતા કે અહીંયા પગ ના મૂકતો, એટલે આપણે કહીએ ને એ મૂક્યો, એ રેફરન્સ છે આમાં. કે ડૂબી જવાને માટે નીકળો નથી લઈને હોડી, દરિયા સમજી લેજે. કે ડૂબી જવાને માટે નીકળો નથી લઈને હોડી, દરિયા સમજી લેજે. છિદ્ર પડેલી હોડી તરતી એ આ મૂકી, તારાથી જે થાય કરી લે. છિદ્ર પડેલી હોડી તરતી એ આ મૂકી, તારાથી જે થાય કરી લે. અને છેલ્લો શેર છે કે ઝાડ કહે
કે એક જ તણખે આખું જંગલ ખાક થશે. માન્યું કે એક તણખો થાય ને આખું જંગલ ખાક થઈ જાય, પણ પાછું જંગલ ઊભું કરવું હોય તો કે ઝાડ કહે કે એક જ તણખે આખું જંગલ ખાક થશે પણ જંગલ રચવા. કે ઝાડ કહે કે એક જ તણખે આખું જંગલ ખાક થશે પણ જંગલ રચવા. એક જ કૂંપળ કાફી છે ને તે આ મૂકી. તારાથી જે થાય કરી લો. એક છેલ્લા ગીતનું મુકડું અને અંતરો કરીને મારી વાત પૂરી કરું. ગીત છે કે તમે સૂરજમાં બાકોરું પાડી ને રણ વચ્ચે અમને કીધું કે હરાવજો. કે તમે સૂરજમાં બાકોરું પાડીને રણ વચ્ચે અમને કીધું કે હરાવજો. તમે ઝાંઝવાનો આખો વિસ્તાર દઈ કીધું કે કાગળની હોડી તરાવજો. તમે સૂરજમાં બાકોરું પાડી ને રણ વચ્ચે અમને કીધું કે હરાવજો. ને છેલ્લો બંધ કે તમને છાંયો આપી ને પછી ધૂમ ધૂમ તડકામાં તોય અમે પાડીને રાડ. કે તમને છાંયો આપી ને પછી ધૂમ ધૂમ તડકામાં તોય અમે પાડીને રાડ. અમે માળો બાંધ્યો ને પછી એવું થયું કે તમે સોદામાં માંગ્યું તું ઝાડ. તમને છાંયો આપી ને પછી ધૂમ ધૂમ તડકામાં તોય અમે પાડીને રાડ. અમે માળો બાંધ્યો ને પછી એવું થયું કે તમે સોદામાં માંગ્યું તું ઝાડ. તમે દરવાજો તોડીને બાંધી હતી ભીત. તમે દરવાજો તોડીને બાંધી હતી ભીત પછી કીધું કે અમને મનાવજો. તમે દરવાજો તોડીને બાંધી હતી ભીત પછી કીધું કે અમને મનાવજો. તમે સૂરજમાં બાકોરું પાડી ને રણ વચ્ચે અમને કીધું કે હરાવજો. થેન્ક યુ સો મચ.